વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર એ જલારામ બાપાના નામથી પ્રખ્યાત છે. જલારામ બાપા તેના પરચા અને ભક્તિ માટે વિશ્વ પ્રસિદ્ધ છે. જલારામ બાપાને ભક્તિનો રાહ બતાવનાર તેના ગુરુ ભોજલરામ બાપા હતા. જલારામ બાપાને તેના ગુરુ ભોજલરામ બાપાએ ભક્ત જલારામને ભક્તિ અને લોકસેવાનો એક રાહ ચીંધ્યો અને ભક્ત જલારામ બાપાએ પોતાના ગુરુએ આપેલ જ્ઞાન અને રાહ મુજબ ચાલીને એક નવો રાહ બનાવ્યો અને સૂત્ર આપ્યું કે જ્યાં રોટલો ત્યાં હરિ ઢુકડો, દેને કા ટુકડા ભલા લેને કા હરિનામ. આ માત્ર સાથે અને સને ગુરુને આજ્ઞા પ્રમાણે ચાલે આજે ભક્ત જલારામ વિશ્વ પ્રસિદ્ધ બનીને પૂજવા લાગ્યા છે. તેમના પોતાના ગુરુની આજ્ઞાથી અને તેમની પ્રેરણાથી જલારામ બાપાએ શરૂ કરેલ સદા વ્રત આજે પણ અવિરત ચાલી રહ્યા છે. જલારામ બાપાએ અત્યારે આદ્ય ગુરુનું સ્થાન લઈ ચૂક્યા છે. વીરપુરમાં જલારામ ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને બાપાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં દેશભરમાંથી લોકો ઉમટી પડ્યા હતા અને આદ્ય ગુરુના દર્શન લેવા આવી પડ્યા. ગુરુ વિષ્ણુ, ગુરુર દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત ગર્ભ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ એટલે સો શિક્ષક બરાબર એક માં પણ કહેવાય છે અને આપણે જે જ્ઞાન આપે તે પણ આપણા ગુરુ જ કહેવાય છે. નાનપણથી આપણને શિક્ષક જે ભણાવે તે પણ ગુરુ કહેવાય છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બધા તેમના ગુરુને દર્શન કરવા જાય છે, પ્રણામ કરે છે, ગુલાબના ફૂલ ધરે છે, હાર ધરે છે. નાના બાળકોને પણ આપણે શીખડાવીએ છીએ કે ગુરુ પૂર્ણિમા દિવસે આપણે તમારા ભગવાન ટીચરોને ગુરુજીને કંઈક ગિફ્ટ ફૂલ પણ આપજો એમ. અને ગુરુ પૂર્ણિમા વિશે કાંઈ બી કહેજો અને તમે વાકાવડીને તમારા ભગવાનને તમારા ગુરુને પ્રણામ કરજો અને ચરણ સ્પર્શ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર ઉત્સવ નિમિત્તે વીરપુરમાં સવારના 6 વાગ્યાથી સતત ભાવિક ભક્તજનો અને દર્શનાર્થીઓ અને યાત્રિકોની ભીડ રહી છે. જલારામ બાપાએ ટુકડો ત્યાં હરિ ઢુકડો અને લેને કો હરિનામ હે બસ દેને કો અન્નદાન, એ ન્યાયે એમના ગુરુ પરમ પૂજ્ય ભોજલરામ બાપાની આજ્ઞાથી અહીં સદાવ્રત શરૂ કરેલું, જે 200 વર્ષથી અવિરતપણે આજે પણ ચાલુ છે અને કોઈ પણ જાતનું દાન કે ભેટ સ્વીકાર્યા વગર આજે પૂજ્ય જલારામ બાપાના મંદિરમાં લોકો દર્શન કરી પ્રસાદ લે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. ફારૂક મોદન સાથે NS ગુજરાત ન્યૂઝ, જેતપુર.